આજની રચના જે આપના આગળ રજૂ કરું છું એ મરાઠી લેખક શિવાજી સામંતે લખેલા પુસ્તક મૃત્યુંજય, જે માત્ર ને માત્ર કર્ણ ઉપર લખાયેલું એક મહાપુસ્તક છે, જેનો અનુવાદ પણ ગુજરાતીમાં થયો છે. એ પુસ્તક પરથી કર્ણના જીવનની, કર્ણ અને તેની પત્નીના જીવનની એક નાનકડી વાર્તા કવિતા સ્વરૂપે આપના આગળ રજૂ કરું છું. શીર્ષક છે માટલાનો કટકો. શયનગૃહમાં સૂતેલા શ્રી કૃષ્ણની આંખમાંથી આંસુ સરી પડ્યા. સંવાદ કૃષ્ણ બોલે છે અને અર્જુન સાંભળે છે. શયનગૃહમાં સૂતેલા શ્રી કૃષ્ણની આંખમાંથી આંસુ સરી પડેલા. પાસે બેસેલા અર્જુને પૂછ્યું, કેશવ, આ શું? તો માધવે કહ્યું, મૃત્યુંજય સૂર્યપુત્ર રાધે જ્યેષ્ઠ કૌંતેયની યાદમાં. કહેતા ફરી નિશ્વાસ સરી પડ્યા. હા, કુંતી પુત્રને વૃષાલીના જીવનનો એક પ્રસંગ આજે યાદ આવ્યો. પ્રયાગરાજમાં શોણનો અશ્વ ચમક્યો. પ્રયાગરાજમાં શોણનો અશ્વ ચમક્યો અને વૃષાલીના માથા પરનો માટીનો ઘડો નંદવાયો. અનાયાસે કર્ણથી માટલાનો કટકો ઊંચકાયો ને વૃષાલીનો ચહેરો શરમથી ઝંખવાયો. સમય વીત્યો. કર્ણ અને વૃષાલીનો સંબંધ બંધાયો. પ્રથમ દિવસે કર્ણથી માટલાનો કટકો સ્મૃતિ રૂપે પત્નીને ભેટ ધરાયો. હા, તેમના 50 વર્ષના સુખી દાંપત્યનો દરેક પ્રસંગ આજે યાદ આવ્યો. વારંવાર સુતપુત્ર કહી અપમાનિત થયેલ કુંતી પુત્રનો ચહેરો આજે યાદ આવ્યો. મને ગંગા તટે મળ્યો હતો. મને ગંગા તટે મળ્યો હતો ત્યારે કહ્યું, હે કેશવ, હે કેશવ, એ વિશાલાક્ષી શ્યામ ભાવ સુગંધિત પાંચાલીને કહેજો કે તારા કરેલા અપમાનના ડંખથી કર્ણની ભગ્ન હૃદય વીણાનો એક તાર સદૈવ કર્કશતાથી રણઝણતો રહ્યો છે. માટે 5 પતિઓની પત્ની હોવા છતાં પતિવ્રતા અને પવિત્રતા તે પાંચાલીને કહેજો કે કર્ણના હૃદયને માફ કરી દે. કર્ણના હૃદયને માફ કરી દે. આમ દ્રૌપદીના કરેલા અપમાનની માફી માગતો મહાવીર કર્ણ આજે યાદ આવ્યો. કુરુક્ષેત્રમાં તારા હાથે મરતો મને પ્રણામ કરતો, અરે હસતો દાનવીર આજે યાદ આવ્યો. મેં જ તેને અગ્નિદાહ દીધો. જ્વાળાઓમાં કર્ણ ઘેરાયો ને મારી નજર ઊંચકાઈ. વિહવળ મુદ્રામાં વૃષાલીને જોઈ, નિશ્ચલ પગલે ચાલી આવતી પતિવ્રતાએ પુણ્યશાળીને જોઈ અને અચાનક એના ઉત્તરીયનો પટ્ટો નીચે સરી પડ્યો ને કૌંતેયની ચિતા પર શાંત ભાવે ચડી અને હું ધ્રુજી ગયો. ઉત્તરીયના છેડા પર મેં કંઈક બાંધેલું જોયું. ઉત્તરીયના છેડા પર મેં કંઈક બાંધેલું જોયું. મરતાને વળી આ શી માયા? ગાંઠ ખોલી ને જોયું, માટલાનો કટકો રડતો હતો. કેવો અસીમ સ્નેહ હતો! સ્મૃતિ રૂપે માટલાનો કટકો મેં પિતાંબરે બાંધ્યો ને ભોયરાસમ અગાધ ઊંડાણવાળી મારી આંખમાંથી આંસુ સરી પડ્યા. સાંભળીને કેશવનું દર્દ અજાણે શું સરી પડ્યું. અરે, મારી આંખમાંથી પણ આંસુ સરી પડ્યા, આંસુ સરી પડ્યા, આંસુ સરી પડ્યા. નમસ્કાર.